ટીનેજર યાની કે કિશોર અવસ્થામાં ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ? ખાવા પીવાની ખરાબ આદતોના લીધે માનસિક અને શારીરિક વિકાસ ઘટી જાય છે, જેના લીધે આ સમયે શરીરમાં બદલાવ આવતા હોય છે, જેના લીધે જો પોષક તત્વોથી ભરપૂર ખોરાક નહીં લે કિશોરો તો આગળ જતાં તેમને ક્રોનિક ડિસીઝનો સામનો કરવો પડશે. જો આવું ના થાય તે માટે ખાસ કરીને પોષક તત્વો ઉપર વધારે ભાર દેવો જોઈએ, જેમ કે આ સમયે વેજીટેબલ્સ, ફ્રૂટ્સ, હોલ ગ્રેન, નટ્સ, લેગ્યુમ્સ ટાઈમસર બધો જ ખોરાક લેવો જોઈએ. એક્સરસાઇઝ પણ વધારે કરવી જોઈએ, જેથી કરીને તેમને આગળ જતા પ્રોબ્લેમ ના થાય.